રૂપે નમસ્તે નમસ્તે દાદા ગણપતિ રૂપે શુભ કાર્ય કરતા કરતા મારી જગતે હું રૂપે નમસ્તે અરે દાદા બજરંગી હનુમાન રૂપે નમસ્તે મરી પાવાની દેવી મારા બાબા મેઘાની મળે આ જગતનું ધર્મ આ પેઢીનું કોઈ અને વિશ્વાસી વસ્તીઓ જે ભુવાઈ પટેલ મને વાત કરી કે મળી હવે કોઈ મોટી પાઘડીઓ વાળા નથી બેઠા તારી હમા આ તો નાના નાના બસલા આ ધર્મ ગતિની ખબરો નથી મારી નાય મારા બાપ ને ઘરનો નબળો ભાગલો એ મારી માં લક્ષ્મી ની લોહા પડી એક દી મારી માં લક્ષ્મીએ અમર બોલી પાડી હતી કે મારી વસ્તીને કહેજો કે અમારા મઠની માલમાંથી ખાલી એક સપની દઈ દે મારા નામની અને જો કદાચ કેન્સર જેવા રોગ હોય અને હાડા પંદર મળતા બેઠા નોકરી હવા હવા દિલાવી લાગ માડીને મારી વસ્તી માથે આ તો લાગ જાનો લાગ પૂરો પડવા દઉં ને તેથી મને ગટ પાડના ઘરની દીકરી મને ખોટ લાગી મારી દંશી Jehovah. મારા બાપ દેવા ઓથીની દેવી મારા બાપ નાયની દેવી મારી માં જલાવ આવી ફેરે ગઈ એક દી મારા પાલિયા એકલા જોઈ હેરું માંડ્યું છે ને બેટા અને જો કદાચ હવા હવાદીનો લાગનો લઈ લો તેથી મને જલાવના મને ખોટ લાગી જાય
धरती ना मैला मलानी देवी बड़ी आदिया शक्ति हमारी वसती माथे कोई लाग माने अर्धो लाग देनो लाग मेरी बाबा राजनी देवी हमारी वसती जाओ दादा तरब सलानो मालो लुटावा देती नहीं मरा बाबा नानी दीदी मरा बड़ी वस्ती तो नो आवड़ी से अनेक दी आडियानी ने दिजामा बरोबर भरो हो अनबरो दिलीप भटवान की जगत ની માલપા એના બોલા બોલનો પાડો તેદી બાપ ને ઘરની દીવીને ખોટ લાગે મારી નાય તેરા બાજુ વિના યા મસલારી બડે જોજો હો પાછો ઓળી અને એક દી અમર બોલી પાડી છે આ લાલ મારા ભગુડા હા जाओ जाओ बड़ी जाओ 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 बड़ी जाओ सिदर दिल माया माया मुटी समा बड़े आ तारो आयसरो तारो आधार आने कोई नो आधार नहीं सही मेरा बाप बेगलेली वस्ती अने मारी मां लक्ष्मी नो गुनो आवा पहला ना समय नी मारी मां मायू होती मारी नाय आ देवी ने रोई रोई
અને પાછી વાળી છે મરી નાખી. અહીંયા મારી માં લક્ષ્મી હારી અમર બોલી પાડી હાલ ને મારી દિયામાં તને વસતી જાઓ. કોઈને માયાનું બળ હોય, કોઈને જાજા હગાનું જોર હોય, કોઈને ઝાડ ભાઈનું જોર હોય, પણ એકલ વસ્તી હોય જેની પાસે મા બાપનો ઓથ નહીં, નહીં ભાઈનો ઓથ. અહીંયા મારા બાપ જે જેની વસ્તી નો આવડી છે મળી, મારા બાપ પોપટીઓ વિશ્વાસ છે. મારી નાયતનો ભાવ નહીં તૂટવો તો, અને મારી વસ્તીની માયા મૂકી તો વેગળી જાવ ને મારા દિલપિયા, બરાબર ભૂડા એક દી ભૂવા પડીનું તેજ એક રાખો બેટા. અને જો તમારી વસ્તી માથે કોઈ લાગ મંડાઈ જાય અને જો કદાચ એનો સીમાડો વટવા દઉં ને તે મારા બાપ ઉઠી દીધી તો ખોટ લાગી જાય મારી ના. જાઓ મળે. અત્યારે શરીફ યાલોનો વ્યવહાર આજે 20 પછી વર્ષના વાણા વાઈ ગયા. અમારે દિલીપભાઈને પઢિયાર બનાવ્યા, પણ દેવી 50-60 વર્ષથી અહીં કણે જમતી આવે છે મારી નાય, પણ એક વ્યવહાર ખાતી ગઈ. આલો મારી મસિંગિયાની વસ્તી, મારી પોપડીયાની વસ્તી મારી જગ્યામાં એકદમ હવા પાલીના તાવાના વ્યવહાર માથે મારી વસ્તી હાથ કરે તો મરેલા મરતા બેઠા નો કરી દઉં ને. બડી
તો સતુકની વાતો છે પણ હવે હાલ હાલ કળજુકની મારી માતાની વસ્તી વાત ગોકતી મેલી મીઠાના કામણ આવી જાય અને મારી નાય અડદના દાણા સાટે અને તો ફૂલડા નો બનાવું ને જય હો જય હો ભાઈ બીજા નીચે બેસી જાવ બધા એટલે હવના રીતના દર્શન થાય हमारी उम्र बोली सुन जय हो जय हो હલો મરસડા વાલો શાયર ને દઈ મનાવી પણ જા દઈ બેઠા રોડા લાગશું જેને 52 પાણીની ઝોપડી બરી નાયત ને કલમનો વ્યવહાર આપ્યો છે પણ બાપ સુખમાં તો હવ ભાગ પાડે પણ ઓલા દુઃખમાં કોઈ ભાગ ન પાડે દેવી સિવાય કોઈ આપણું વાલું હકું હોય ને મારી નાય એ દેવીને બે ઘડી બનાવી જીના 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 ટપોરા મારી જીની રતિઓ મેળવી મારા બાપ દુધમલની દેવી રે મારી પાવા નારાજની દેવી મારા દાદા ભગવાનનો વ્યવહાર તનવાલો મારી દેવી માયા બડે બરા બાપ ભગવાન જેવું સદનું જાણવું તને નહીં મળો આજે જાબા કે સાઈના મુહાવી કંકુના પત્રે લેખ માંડતી તો અમારી ના અને આ દેવીને તો બોલી બીજી બોલી માંડવા દો અમને જાઓ જાઓ
કેમ અમારો સ્વામીનો કોઈ બની જાય અને મને પાવાની દેવને ટકોરો મારે અને મારા બાપ દુધમલ જેવી કોઈ ભૂતડી ડાગલેના ત્રણ ટવા મારે અને મને પાવાની દેવીને હાથ કરે મારી વસ્તીનો હિસાબ લેવો તો ઊભી થઈ જાવ પણ જગતની માલિપા કદાચ જાગતો મહાણીઓ આવી જાય અને કોઈ વાદી આવી લાગ માંડે અને મારા બાપ દુજુની કીધી ટકોરો મારે કદાચ મારી વસ્તીની મારી પાસે કોઈ લાગ ગયો લાગ કાઢીને મારી જાય તો લાગ જનો લાગ જહો જહો તમારી ના જો સાઈના ભૂહક કંકુના પત્રે લેખ માંડવા ન આવો તો આદિજામાં ગરીબની દેવી ખોટા બોલી થાવ જાઓ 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 પણ સદનનો કોઈ માલવી મળે એના મોંઘા થાય મુગ મારી ગરીબની દેવી મારા દાદા દૂધમલની ભૂતડી ડાકલીના જનટવાની દેવી મરી પાવાની અત્યારે હાલમાં અમને ઇતિહાસના પાને મારા બાપ દુદા બાપાની ભૂતરી લાગની પૂજાય મારા દાદા પાલવા માથે સુધી લાગ મનાનો ને તે મારા બાપ ભૂગ્યું દે
તારી વસતી માયા પૂજી ગરીબની દેવી જોજે મારી નાચ એકદી મારી વસ્તી માં તો કોઈ વાંધો બને કોઈ વાદીડો બની જાય અને લાગ મને જે મને બાળકને ખબર પડે જૈન છે મારી મારા બાપ બાબાના પૂજન એ મારા દાદા ખબરિયા તારી હવાયું ભલા કદાચ મારી વસ્તી માતા વગર વાગે કોઈ ઢોલનો ઘા કરી દીધા જાણતા અજાણતા કોઈ ઢોલનો ખોટ મારી જાય અને તો ઢોલનો હગડ લેતા જેથી પાછો રહું ને તેથી મને બાપ બાબાના પૂજનના ખોડ મને બાપ બાબાના પૂજનના ખોડ મને બાપ બાબાના પૂજનના ખોડ તમે બધા નીચે બેઠજો તો કઈ કેસેટમાં સારું આવશે અને આવું નાય તવીના દર્શન થાય ઘણી ભક્તાની સમાની દયા સુખમાં હા બરે સાઈવી પણ દુઃખ પડે તઈ દેવી હા બરે કરી નાચો કે જેને ગરીબી જોઈએ છે એને ખબર છે મારી નાય એકદી નબળ પાણીઓ દુબળ ભાગવત ને કહેવાય આપણા વડવાઈ તને ગરીબી જોઈ છે ને અત્યારનો સમય તો બહુ સારો છે મારી નાય મારા બાપ જુગલની ભૂતડી ડાકની નાતન ટવાલી એ ડાકલું વગાડી અને બસનાના પેટ ભરતા હતા કોઈ નદીમાં વાળો આવીને બસનાના પેટ ભરતા હતા કોઈ કાળી મજૂરી કરતા મારી નાય મારી ભવાની મારી રાણી મંગલના વેલાગની દીદી મારી બાલુડાના બાગની દીદી જાહો જાહો મારી નબળું પાણી બડે હા બાપ તને આકલો મરાય હે વિદેશની મારીમાં મારી વસ્તી વહી જાય જહો જહો બાપા
મારી નાયકનું ભાંખેલું જો હોય પડવા દઉં અને મારી કલમને ખોટ લાગવા દઉં. જાઓ જાઓ વળી પણ ઈ વળવાનું ફૂલ અસલ પેઢીનો વ્યવહાર. મારા બાપ નાયણનો નબળો ભાગલો, મારા બાપ નાયણનો નબળો ભાગલો, મારા દાદા બુદ્ધિ ના ગઈ. ભાઈઓના ભાવની દેવી, મારી ભાઈઓના ભાવની દેવી, મારા મારી નાય જગદી મારી નાય મારી વસ્તીના ક્ષેત્રમાં ઊભી થાવ અને મારા મોતીરાના વ્યવહાર માથે મારી વસ્તી હાલી જાય. આ ડુગદા ડુગનો પાયો જાય તો પાવા જેવું ધામ નોરસ આવી દઉં ને તેને મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય મારી નાય. આંગળી સીધો તો પોતાનો હિસાબ લેવો ઊભી નો થઈ જવું એટલે મને રણની દેવીને ખોટ લાગે મારી ના. મારી હાયા હરવાની પાલવનારી મારી નજારી છોડી બાબુ દેવી. અરે હાલ તો હડકો તો પાલવી દો એટલું નહીં બધું દીકરા જેમાં દાન ન દઈ દઉં ને એટલે મને ખોડિયા ને ખોટું કે તમારી ના. ભલે ભલે મારા દાદાના ધણી કહેવાય મારી વસ્તીની મન પર હડકાય ને એનું આવડી જાય એટલું નહીં. અને મારી નાયક તો રોતી આવે તો મરેલા મળતા બેઠા નો કરી દઉં તેથી મને ફોલંકીના વીર વાસરાને ખોટ લાગે મારી નાય. બની તું અમારી કોરાડ, તું અમારો કાયદો, તું અમારો હાસો વકીલ. એક દી મારા બાપ નાયર ઓછી દેવી વાત કરે મારી નાયક
શું ડબોર અમારો મારી વસ્તી મારા બાપ ઉઠીનાનો આ એનું કુળ છે એનો વ્યવહાર કરી નાખ અને ઈવડા વ્યવહાર માથે મારી વસ્તીની મેલ બાજુ કમીનો પડવા દો અને મારી ડુંગળી વસ્તી માંગી નો કરી દઉં તેથી મને પાવાની દેવી મને ખોટ લાગી જાય મારી નાય સિદ્ધતી મળી તારી વસ્તીનો રોહરાવ ક્યાંથી જમા મારી વસ્તીના તો ઓળશાળા આહુડા લૂસી ન દઉં ને એટલે મને ઓછી મને કોઈ લાગી જાય મારી પણ દાદા જગીને ભાઈ મારો સોગીડો કોઈ બની જાય અને મને પાવાની દેવીને મને હિમાલય પાછી લાવે ને તમારી વસ્તી માંગી ન કરી દઉં ને તો મને ગરીબની દેવીને કોઈ લાગી જાય મારી ના આદિ જમા મારા બાપ નાઈની દેવી એક દિન સમય મારા બાપ હોતી નો વિશ્વાસ મારી હળવેની દિજામાં એક દી હવા હવા લાગ્યા ના લાખ લીધા અને લાગ્યા ના જો લાખ પૂરો પડવા દો તેથી મને દેવા હોતી દેવી મને ખોટ લાગી જાય મારી નાય સુધરતી નહીં મારી પવાની બડે સુખમાં બને સાઈબી ને એ સુખ હોય ત્યારે સાઈબી સાંભળે પણ દુઃખ પડી જાય માથે વહની વેળા આવે બરા બાપ હોતી દેવી સાંભળે મારી પણ વિદેશની માલમાં મારી વસ્તી માથે અને વગર વાગે કોઈ ઢોલ નો ઘા કરી એટલું નહીં મારી નાય વિદેશમાં લઈ જઈ સિદ્ધરતી નહીં મારી દેવી દીદી મને લૂંટાવતી નહીં મને રાખનો રાખનો માલો લૂંટાવતી નહીં મને અહીંયા તો મારી નાય દેશે પણ કદાચ વિદેશની માલપતારી વસ્તી માથે કોકની લાગ મંડાઈ જાય અને એક દિન સમય જે મારા બાપ પાલો માથે જેમ લાગ મનાનો એવો મારી વસ્તી માથે લાગ મનાઈ જાય અને મને ઓથેલી દેવી મારી નાય ડપોરો મારે આ તો ડપોરો જવાબ ન દઈ દઉં ને એટલે મને પાવાની દેવીનું ખાતું ખોટું થાય મારી નાય
મારી જાગતી દૂધની જમનારી મારા બાબુ વધી જય હો જય હો મારો મોંઘો મહેમાન મારો ઘડી દો ઘડી નો મહેમાન મારી પાવાની દી મારી દિલવાનની કસારીની દેવી કહેવાય મારા બાપ ગોરમલની દેવી એ મિત્રો મારા બાપ નાન બાબા પુનામાની દેવી આમ તો ત્રણ ગામ તો એક બાપમાં પૂજાય છે વણપડી પડદરી અને હકપર મારા બાપ નાન બાપા પુનામાની એવી ગરીબી હતી ને મારી ગઢડાના ગાંડા મારી દેવી કહેવાય એ ગઢડાની માલિકા અમારી ઇતિહાસ ઉભરાયો મારા બાપ નાનને એકલ જોઈ અને ઢોલનો ઘા કર્યો ને મરી નાય અને તઈએ મારી પાવાની દેવી બોલી રવત મારા નાનના મારી પુનાય નબળ તો હેરું માંડ્યું છે અને ઈ સૈયદ નું બીજો રેવા દઉં અને ગઢડાની મારી પાસે ગાંડો માર મૂકી તમારી વસ્તીનો હિસાબ લેવો ઊભી નો થઈ જાવ ને તેથી મને નાન બાપા પુનામાની દેવીનું ખાતું ખોટું થાય મારી નાય ગાંડા મારની દેવી કહેવાય મારી વસ્તી માથે જો વગર વાગે કોઈ પૂરી નજર કરે અને એની આંખોનો લોસો ન ખેંચે લવન એની જગતી મારી મને કતરીને મને ખોટ લાગી જાય મારી ના મારા બાપ નાનની જીવી એ મારી વિશ્વાસી વસ્તી છે એને સેતરતી મારી વસ્તીની માલિકા જો દૂધ પુત્ર દીકરા દાદા દીદી પાછી પડી જાવ અને વાંજાના પાણા બંધાવી મારી વસ્તી માંગે નો દંશ મરી મારા બાપ ગોરમલા પૂજે એ મારા દાદા બી ભૂતના તારી હવાયું ભલા એ મારી નાય મારી વસ્તીની મારી બધો કામ ન હોય અને મારી નાયત કોઈ બે ઘડી આહુડું પાડે અને મને બાબા ગોરમલના પૂજન ભૂતરાની યાદ કરે જાઓ જાઓ બા
મર વેલા વેલા નો વ્યામો મારી પાવાની દેવી બાપ જગતમાં મારી પાવાની દેવીને કોઈ સ્વામીળો મળી જાય અને એક દી પાવા ડુંગર માંથી મારી પાવાની દેવી હિમાલય હાડ કાઢવા આવી છે મારી નાય પણ દેવી કઈ જાય કે એની જગ્યામાં વસ્તી દેવીને કીધી નો કરે ને તો દેવીને હિમાલય જવું પડે મારી નાય એટલે જગતમાં કીધું છે ને લેવા જો બાપના દીકરા બાપની દેવીની જગ્યામાં કવાનો કલાઈ બડવાની દેવી હિમાલય વઈ જાય મારા બાપ દૂધ મળી લીધી એને મનાવે નહીં કોઈ પણ એવો કોઈક સોમીડો મળી જાય ને મારી બાબાની દેવીને પાછી લાગે પણ સોમીડા જેવો તો કોઈ નો થાય ને મારી ના એના જેવા એના પગલે હાલવા એના સીલે હાલવા આપણા વડવા બી આવી ગયા એના ધર્મે દેવી ખાવા ઉતરે એના કોઈને દેવીને ખવસ્તીને ખમાય મારા બાપ દિલવલની બુદડી નાકલી ના તરટવાની દેવી આ બધું સોમીડો માંગણ પોતાની કાંડાની રઘુ કાઢી સાળ જંતર વગાડે મારી પાવાની દેવી એ જંતર સાંભળીને પાછી આવી અને અમારા ધરોડિયા કુલની માલિપા મારા બાપ દૂધ મળે એ ભૂતડી ડાકલી વગાડી ને ડાકલીના ત્રણ ટવા માર્યા ને તમારી પાવાની દેવી આવી ઘરે ગઈ હાલ હાલ મારા દુધિયા તું બેટા તું કે નો કરી દઉં અંતરી વસ્તીની માલિપા જો કોઈ કબીનો રવા દો ને પાવાની દેવીને ખોટ લાગે મારા બાપ બાના પૂજલ એ મારા દાદા